हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। मारा किचन में तमारू स्वागत छे। आज आपणे बनावीशुं फ्रेंच फ्राई नी रेसिपी अने बजार जेवी एकदम क्रिस्पी अने अंदरथी सॉफ्ट फ्रेंच फ्राई बनावीशुं। जो तमारी फ्रेंच फ्राई बजार जेवी ना बनती होय तो जो तमे आ रीते बनावशो तो सरस बजार जेवी ज बनशे। तो चलो एकदम क्रिस्पी फ्रेंच फ्राई बनाववानुं स्टार्ट करिए। रेसिपी स्टार्ट करिए पहला जो तमने मारी रेसिपी गमती होय ने हजू सुधी चेनल ने सब्सक्राइब न करी होय तो प्लीज सब्सक्राइब करजो અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન મળતા રહે। સૌથી પહેલા એકદમ બજાર જેવી ક્રિસ્પી ફ્રેન્ચ ફ્રાઈસ બનાવવા માટે મેં અહીંયા 3 લાલ બટેટા લીધા છે। બટેટા આવા થોડા લાંબા હોય તેવા બટેટાની પસંદગી કરવાની। આ બટેટાને વેફરના બટેટા કહેવામાં આવે છે, જેમાં સ્ટાર્ચનું પ્રમાણ ઓછું હોવાથી ફ્રેન્ચ ફ્રાઈસ એકદમ ક્રિસ્પી બને છે। જો તમને લાલ બટેટા ના મળે તો તેની જગ્યાએ આપણે બજારમાં જે રેગ્યુલર બટેટા મળે છે અને જે બટેટાની છાલ એકદમ પતલી હોય છે તેવા બટેટાની ફ્રેન્ચ ફ્રાઈ પણ સરસ ક્રિસ્પી બને છે। હવે બટેટાની છાલને કાઢી લઈશું। હવે ફ્રેન્ચ ફ્રાઈનું કટિંગ કરી લઈશું। તો તેના માટે મારી પાસે આ રીતના ફ્રેન્ચ ફ્રાઈનું કટર છે। તો પહેલા બટેટાને ચપ્પાની મદદથી આગળ પાછળનો ગોળાકાર ભાગ કાઢી લઈશું। તો આ કટિંગ કરેલા ભાગને ફેંકી ના દેતા, તેને શાક બનાવવામાં ઉપયોગમાં લઈશું। પછી બટેટાને આ રીતના ઊભું રાખીને ઉપરથી પ્રેસ કરીશું। તો તમે જોઈ શકો છો એકદમ સરસ એક જ સરખી ફ્રાઈસ બની છે। જો તમારી પાસે આ રીતના ફ્રેન્ચ ફ્રાઈ બનાવવાનું કટર ના હોય તો તમે ચપ્પાની મદદથી પણ કટ કરી શકો છો। તો આ રીતના બધી જ ફ્રાઈસનું કટ કરી લેશું અને કટ કરેલી ફ્રાઈસને આ રીતના પાણીમાં રાખીને તેને ધોઈ લઈશું। તો તમે જોઈ શકો છો પાણી થોડું સફેદ થઈ ગયું છે। તો બટેટામાં ઉપર રહેલો બધો સ્ટાર્ચ નીકળી ગયું છે। તો ફ્રાઈસની ઉપર રહેલો સ્ટાર્ચનો ભાગ કાઢવા અને ફ્રાઈસમાં રહેલું પાણી એકદમ ક્લિયર કરવા માટે ફ્રાઈસને 2-3 પાણીથી ધોઈ લઈશું। હવે આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર કડાઈમાં પાણી ગરમ મૂકીશું। પાણી ગરમ થાય એટલે તેમાં 1 ચમચી નિમક ઉમેરીશું અને મિક્સ કરી લઈશું। હવે ગરમ પાણીમાં ફ્રાઈસને નાખીશું। તો આ ફ્રાઈસને ગરમ પાણીમાં 2 મિનિટ જેવું બોઇલ કરીશું। નિમક પાણીમાં ઉમેરવાથી ફ્રેન્ચ ફ્રાઈ એકદમ ક્રિસ્પી બનશે। 2 મિનિટ થઈ ગઈ છે અને આપણી ફ્રાઈસ સરસ રીતના બોઇલ થઈ ગઈ છે। તો તેને ગરમ પાણીમાંથી લઈને કોટનના કપડામાં ડ્રાય કરી લઈશું। આ રીતના કરવાથી ફ્રાઈસ ઉપર રહેલું બધું જ પાણી કપડું એબ્ઝોર્બ કરી લેશે અને આપણી ફ્રાઈસ ડ્રાય થઈ જશે। તો આ રીતના ડ્રાય થયેલી ફ્રાઈસને કોઈ પણ એરટાઈટ ડબ્બામાં કે ઝીપલોક બેગમાં ભરી લઈશું। તો બધી જ ફ્રાઈસ ભરાઈ ગઈ છે। હવે ફ્રાઈસને ફ્રીઝરમાં એટલે કે આપણે જ્યાં બરફ જમાવીએ છીએ ત્યાં 1 કલાક માટે રાખી દઈશું। આ પ્રોસેસથી ફ્રાઈસમાં રહેલું પાણી આઈસ બની જશે અને તળતી વખતે એકદમ ક્રિસ્પી બનશે। તો 1 કલાક બાદ આપણી ફ્રીઝરમાંથી કાઢેલી ફ્રેન્ચ ફ્રાઈસને પ્લેટમાં લઈ લેશું। તો તમે જોઈ શકો છો ફ્રાઈસમાં રહેલું પાણી આઈસ બની ગયું છે અને હવે આપણે આ ફ્રાઈસને ગરમ તેલમાં તળીશું એટલે તે એકદમ ક્રિસ્પી બની જશે। હવે મેં અહીંયા પહેલા જ મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર તેલ ગરમ કરવા મૂક્યું છે।
તો તેલ ગરમ થઈ ગયું છે તો ફ્રાઈસને તળી લઈશું. રેસ્ટોરન્ટ જેવી ક્રિસ્પી ફ્રેન્ચ ફ્રાય બનાવવા માટે તેને 2 વાર તળવામાં આવે છે. તો પહેલી વખત મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર તળીને અંદરથી કૂક કરવામાં આવે છે. તો તમે જોઈ શકો છો ફ્રાઈસ એકદમ સરસ રીતના તળાઈને અંદરથી કૂક થઈ ગઈ છે. આ પ્રોસેસમાં ફ્રાઈસને આપણે એકદમ બ્રાઉન અને ક્રિસ્પી નથી કરવાની. બસ આ રીતના થાય એટલે તેને જારામાં લઈ લઈશું. એટલે તેમાં રહેલું વધારાનું તેલ બધું જ નીતરી જશે. અહીંયા આપણે ફ્રાઈસને ટીશ્યુ પેપર ઉપર નથી લેવાની. તો તમે જોઈ શકો છો ફ્રાઈસનો કલર એકદમ વ્હાઈટ છે પણ તે અંદરથી સરસ રીતના કૂક થઈ ગઈ છે. જો તમારે વધારે ક્વોન્ટિટીમાં ફ્રેન્ચ ફ્રાય બનાવીને તેને સ્ટોર કરવી હોય તો આ રીતના એક વખત તળીને તેને એરટાઈટ ડબ્બામાં ભરી દેવાની અને પછી ફ્રીઝરમાં તેને 1 મહિના સુધી સ્ટોર કરી શકો છો. પછી જ્યારે તમારે ફ્રેન્ચ ફ્રાય બનાવવી હોય ત્યારે ફટાફટ તળીને સર્વ કરી શકો છો. તો આ ફ્રાઈસને ઠંડી થવા રાખી દઈશું. તો આપણી ફ્રાઈસ સરસ ઠંડી થઈ ગઈ છે. તો મેં ગેસની હાઈ ફ્લેમ ઉપર તેલ પહેલા જ ગરમ મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ ગયું છે તો ગરમ તેલમાં ફ્રાઈસને ફરી તળી લઈશું. આ પ્રોસેસ ખૂબ જ અગત્યની છે. આપણે જ્યારે ફ્રાઈસને બીજી વખત હાઈ ફ્લેમ ઉપર તળીશું ત્યારે તે બહારથી એકદમ ક્રિસ્પી થઈ જશે. તો બજાર કરતા એકદમ ચોખ્ખી સસ્તી ફ્રેન્ચ ફ્રાય બનાવવી છે ને બાકી એકદમ સહેલી. આપણી ફ્રેન્ચ ફ્રાય એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ થઈ ગઈ છે. તો તેને ચારામાં લઈ લઈશું. એટલે વધારાનું તેલ નીતરી જશે અને તેને ટીશ્યુ પેપર ઉપર નથી લેવાની, તેના પર સોફ્ટ થઈ જશે. તો છે ને બાકી એકદમ ક્રિસ્પી, અવાજ સાંભળીને જ ખાવાનું મન થઈ જાય તેવી. તો આ રીતના બધી ફ્રેન્ચ ફ્રાઈને તળી લેશું. બધી ફ્રેન્ચ ફ્રાઈસ તળાઈ ગઈ છે તો ઉપરથી નિમક ભભરાવીશું. આમાં તમે મરી પાવડર કે લાલ મરચું પાવડર પણ ભભરાવી શકો છો. નિમકને ફ્રાઈસમાં સારી રીતના મિક્સ કરી લઈએ. તો બની છે ને બાકી એકદમ ક્રિસ્પી આપણી ફ્રેન્ચ ફ્રાઈસ બિલકુલ તેલ વગરની બનીને તૈયાર થઈ ગઈ છે. તો તેને ટમેટો કેચઅપ સાથે સર્વ કરશું તો ખૂબ જ ટેસ્ટી લાગશે અને બાળકોને પણ ખૂબ જ ભાવશે. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.